Good afternoon, friends. I hope you all are fine. So let us start our spoken English lecture. Friends, this is going to be our fourth lecture, and I hope you all are enjoying this lecture. You all are attending this lecture with full concentration, with full interest, with full enthusiasm. That is the need to learn English. If you guys don't have interest, you are not going to learn this language that I want you to learn, and that is going to be our effort to make you able to speak this language. Friends, during this pandemic time, I hope you all are practicing social distancing. That is the need of an hour, you know, by maintaining a mandatory distance of 10 feet while talking to others, by covering your face while sneezing, while coughing, and especially while going out. So I hope you all are following this government's guidelines, and your family members are also practicing social distancing. Last week, you know, some relaxations has been given by the government, but the gatherings should not be more than 100 people. Religious gathering, political gathering, even social gathering can take place, but the congregation of the people should not be more than 100. So we hope that in future, in nearer future, there will be permission for the students to come to school, and we all will be able to meet at the school. We all will be able to attend and study as we used to earlier, as we used to before. Okay, so I am going to remind you, friends, that in the last lecture we had written some sentences, and those sentences were from to be, right? मित्रो, आशा राखु छु के तमने याद छे, अपने टू बी ना सेंटेंस शुरू करी दीधा छे। एमा मैं तमने हकार, नकार एवा वाक्यों में तमने लखावेला, बराबर। आई होप के तमे यू ऑल हैव स्टडीड इट, यू ऑल हैव गॉन थ्रू दोज सेंटेंसेस, एंड व्हेन एवर एंड वेर एवर यू फील एनी ट्रबल इन अंडरस्टैंडिंग or any kind of difficulty if you have regarding this spoken English, you can call me anytime, and that is what I want from you. To mitro, have apne aaje to be na roop na je sentence je che e hu tamne practice karava jai rahyo chu aa lecture ma. We will not learn anything new, but we are going to practice what we have learned before. Okay, so I hope you will practice and you will write in your book. So let us start over here. હું વિદ્યાર્થી મિત્રો અમુક સેન્ટેન્સ લખી રહ્યો છું, એનો હું તમને અહીંયા બ્રેકેટમાં એનો જે સ્પેલિંગ ખૂટતો હશે, બરાબર છે, એ હું તમને આપીશ. કેમ કે મેં તમને પહેલા લેક્ચરમાં પણ કહેલું કે ઇંગ્લિશ લેંગ્વેજ માટે વોકેબ્યુલરી જે છે, વોકેબ્યુલરી બરાબર, એટલે કે શબ્દ ભંડો, એ પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તમારા મનમાં જે વિચારો આવે છે, જે આઈડિયા આવે છે, એને સમજવું તો જરૂરી જ છે, એ તો બેઝિક નીડ છે, પણ એની અંદર આવતો શબ્દ, એ ચાહે વર્બ હોય કે શબ્દ હોય, વર્ડ હોય, બરાબર, ધેટ ઇઝ કોલ્ડ વોકેબ્યુલરી, બરાબર, એ તમારું શબ્દ ભંડોળ કહેવાય છે. જો મિત્રો એ તમારી પાસે નહીં હોય તો અગેઇન આઈ રિપીટ એન્ડ આઈ ઓલમોસ્ટ રિપીટ ઇટ ઇન એવરી લેક્ચર કે તમારે શબ્દ ભંડોળ ભેગું કરવાનું અત્યારથી જ શરૂ કરી દેવું પડશે. તમે જ્યાં જુઓ ત્યાં તમને કોઈ નવો સ્પેલિંગ દેખાય, વિદ્યાર્થી મિત્રો, કોઈ તમે માનો કે તમે રસ્તા પર જઈ રહ્યા હો, તમે કોઈ હોર્ડિંગ્સ જુઓ, કોઈ બોર્ડ જુઓ, એડવર્ટાઇઝમેન્ટ જુઓ, એની અંદર આવતું કોઈ વર્ડ હોય એ નોંધી લ્યો તમે, પછી કોઈ ટીવીની અંદર જાહેરાત જુઓ તમે, એની અંદર કોઈ નવો વર્ડ આવે તો એ નોંધી લ્યો, ઇવન ન્યૂઝપેપર વાંચતા હો, ઇવન તમારી ટેક્સ્ટબુક વાંચતા હો,
બરાબર છે. ઇવન કોઈ મેગેઝિન વાંચતા હો તમે ઇંગ્લિશમાં, તો એની અંદર આવતા નવા શબ્દો, નવા ક્રિયાપદો એ અત્યારથી જ તમારે લખવાનું શરૂ કરી દેવું જોઈએ. કે જેથી કરીને જો તમે 8મા ધોરણમાં હો તો તમારે વિચારવું જોઈએ કે જો 2 વર્ષ તમે સતત આ જે પદ્ધતિ રાખો, વિદ્યાર્થી મિત્રો આ સિસ્ટમ રાખો, તો તમારું 2 વર્ષના અંતે વોકેબ્યુલરી જે છે, શબ્દ ભંડોળ કેટલું વધી ગયું હશે. 9th સ્ટાન્ડર્ડમાં જે વિદ્યાર્થીઓ છે એ પણ અત્યારથી શરૂ કરી દે તો 10th માં એને એનો કેટલો બેનિફિટ મળશે. અને ઇવન 10th નહીં, યુ આર ગોઈંગ ટુ ગેટ ઇટ્સ બેનિફિટ ફોર ધ લાઈફ ટાઈમ. બરાબર છે. ટિલ ધ એન્ડ ઓફ યોર લાઈફ, ટિલ ધ લાસ્ટ બ્રીથ ઓફ યોર લાઈફ. બરાબર છે. જીવનના અંતિમ શ્વાસ સુધી. એન્ડ લર્નિંગ ઇઝ એન ઓન ગોઈંગ પ્રોસેસ ધેટ કન્ટિન્યુઝ યુ નો થ્રુ આઉટ ધ લાઈફ ટિલ ધ એન્ડ ઓફ ધ લાઈફ. નો વન કેન એવર ક્લેમ ધેટ હી હેઝ બિકમ ધ માસ્ટર ઓફ ધીસ થિંગ, હી હેઝ બિકમ ધ માસ્ટર ઓફ ધીસ ઓર ધેટ સબ્જેક્ટ. નો વન કેન એવર ક્લેમ ધીસ. માઇન્ડ યુ, વન હેઝ ટુ કીપ ઓન લર્નિંગ. હા, શીખવાનું શરૂ જ રાખવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, હું અત્યારે તમને અંગ્રેજી ભણાવી રહ્યો છું, હું આટલા વર્ષથી તમને અંગ્રેજી ભણાવી રહ્યો છું. બરાબર છે. મીન્સ કે હું ઇંગ્લિશ બોલતા શીખવાડી રહ્યો છું આટલા વર્ષથી, પણ હું એવું ક્લેમ ન કરી શકું કે ભાઈ મને ઇંગ્લિશ 100% આવડે છે. બરાબર. એટલે એનો મતલબ એમ કે જુઓ વિદ્યાર્થી મિત્રો, મારે પણ પ્રેક્ટિસની જરૂર છે. બરાબર. મારે પણ વાંચવું પડે, મારે પણ એના કોન્ટેક્ટમાં રહેવું પડે. આઈ હોપ યુ આર ગેટિંગ મી વોટ આઈ મીન ટુ સે. બરાબર છે. તો એમ તમારે પણ સ્પોકન ઇંગ્લિશ કરી લીધો, સાહેબે લેક્ચર લઈ લીધો, આપણે વાક્યો લખી નાખ્યા, પૂરું. ચાલો હવે નેક્સ્ટ વેનસડે સુધી એને અડવાનું નહીં, નેક્સ્ટ વેનસડે સુધી એને યાદ પણ કરવાનું નહીં. તો આ ન ચાલે વિદ્યાર્થી મિત્રો. જો તમારામાં ખરેખર અંગ્રેજી શીખવાની, અંગ્રેજી બોલવાની ધગશ, રસ, ઈચ્છા હોય, તો તમારે હું જે પ્રેક્ટિસના વાક્યો લખાવું એની ઉપરથી નવા નવા વાક્યો બનાવવાની કોશિશ કરવાની. ઓકે. તો હું અહીંયા જે વાક્યો લખી રહ્યો છું એનું તમારે ટ્રાન્સલેટ ઇન ટુ ઇંગ્લિશ. માઇન્ડ યુ, આપણે આજે શીખી રહ્યા છીએ અત્યારે ગુજરાતીમાંથી ઇંગ્લિશ, આપણી માતૃભાષામાંથી અંગ્રેજી શીખી રહ્યા છીએ, યાદ રાખજો. બરાબર. તો ચાલો અહીંયા હું લખું છું ટ્રાન્સલેટ into English. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો કે હું જે તમને સેન્ટેન્સ લખાવું એ તમારે વાંચવાના છે, સમજવાના છે, લખવાના તો છે જ તે. બરાબર છે. પણ અત્યારે તો હું તમને કહી દઉં છું કે ભાઈ આ જે સેન્ટેન્સ જે છે એ ટુ બીના સેન્ટેન્સ છે. પણ જ્યારે જેમ જેમ આપણે આગળ શીખતા જઈશું, જેમ જેમ એક ટોપિક પછી બીજો ટોપિક પછી ત્રીજો ટોપિક આવશે, એમ હું તમને પાછું પહેલાં ચાલેલું બધું જ લખાવતો જઈશ. પહેલાં અમારો કે આ ટુબીના રૂપ છે તો આ ટોપિક પૂરો થઈ ગયો એટલે હવે આપણે એને યાદ નહીં કરીએ, એવું નથી. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. એટલે આપણે આ ટોપિક કરીશું, પછી બીજો ટોપિક, તો પાછા આના પણ વાક્યો આવશે. એટલે અત્યારે તો તમને તરત ખબર પડી જશે કે સાહેબ જે કાંઈ લખે એ ટુબીના સેન્ટેન્સ છે. પણ જ્યારે ટોપિક વધશે ત્યારે તમારે જે ઓળખવાની જરૂર છે એ તમારે અત્યારથી શીખવાની જરૂર છે. બરાબર છે. ઓકે. તો અહીંયા લખીએ છીએ આપણે તે સુથાર છે, કાર્પેન્ટર એટલે સુથાર, તેઓ મારા પડોશી છે, નેઇબર્સ નેઇબર્સ એટલે પડોશી. નેક્સ્ટ, અનિલભાઈ લુહાર છે, અનિલભાઈ લુહાર છે. હું અહીંયા તમને લખી દઉં છું વિદ્યાર્થી મિત્રો, શું લખી દઉં છું તમને, હું સ્પેલિંગ લખી દઉં છું. બરાબર. નેક્સ્ટ જોઈએ આપણે
राधा बेन सुनील भाई ना मोटा बहन छे। मोटा बहन इतले एल्डर सिस्टर, एल्डर सिस्टर, बराबर। पछी नेक्स्ट, तेनी शाला मा शिक्षिका छे। शिक्षिका दैट मीन्स टीचर, शिक्षिका दैट मीन्स टीचर। नेक्स्ट जो ये अक्षय कुमार प्रख्यात कलाकार छे। प्रख्यात एटले फेमस, फेमस एटले प्रख्यात। नेक्स्ट जो ये ते अत्यारे मीटिंग मा छे। इन द मीटिंग, इन द मीटिंग एटले मीटिंग मा। पछी पहलू सफरजन मीठू छे। पहलू सफरजन मीठू छे। आ सफरजन मीठू नथी। स्वीट, स्वीट एटले मीठू। चलो पहला 8 सेंटेंसेस, આ બધા જ મેં તમને પોઝિટિવ લખ્યા આવેલા છે વિદ્યાર્થી મિત્રો, જુઓ આ બધા જ તમે જોશો છે, છે એટલે વર્તમાન કાળમાં છે, બરાબર છે? ફટાફટ આનું ઇંગ્લિશ ટ્રાન્સલેટ કરી નાખો, પછી હું તમને કહીશ ત્યારે તમારે જોઈ લેવાનું કે તમે બરાબર ઇંગ્લિશ કર્યું છે કે નહીં, બરાબર? પછી આપણે આમાં કાળ ફેરવવાનો છે આપણે, રાઈટ? આમાં આપણે શું કરવાનું છે? પછી કાળ ફેરવવાનો છે। सुथार ने अंग्रेजी में शू कहू विद्यार्थी मित्रों? कारपेंटर। पछी पड़ोशी ने इंग्लिश में शू कहू? नेइबर्स। आ बदा जे छे ए तमारे एक पाछू अलग शब्द जे तमे लखो ने स्पेलिंग एमा तमारे लखी लेवाना, बराबर छे? एल्डर सिस्टर, आ जे छे ए एल्डर सिस्टर एटले मोटी बहन। यंगर सिस्टर एटले नानी बहन। ओके एंड डोंट फॉरगेट, माइंड यू आई एम रिपीटिंग, डोंट फॉरगेट टू टेक इट्स स्क्रीनशॉट। ઓકે, તો આઈ હોપ કે તમારે લખાઈ ગયા હશે।
સો આપણે જોઈ લઈએ હવે, બરાબર છે? શેલ વી સી ઇટ્સ ટ્રાન્સલેશન? ઓકે. તે સુથાર છે. અચ્છા, તેની માટે શું આવશે વિદ્યાર્થી મિત્રો? જો હજી અમુક જણાને ખબર નથી પડતી કે તે એટલે શું કહેવાય, તે અમુક વિદ્યાર્થીઓએ શું કર્યું હશે ભૂલથી, આઈ એમ શ્યોર અબાઉટ દેટ, હા, કે એણે ભૂલથી પણ ઈટ લખી નાખ્યું હશે. ઈટ એટલે તે, ઈટ એટલે તે. પણ એવું નથી વિદ્યાર્થી મિત્રો, આ જે સુથાર જે છે ને એ સજીવ માટે વપરાયેલો શબ્દ છે, સમજી લેજો. કોઈ વસ્તુ કોઈ દિવસ સુથાર ન હોઈ શકે, વ્યક્તિ જ સુથાર હોઈ શકે, બરાબર છે? બાય પ્રોફેશન. તો આમાં તમારે તે માટે આવશે હી. હી ઇઝ, આ પ્રમાણે નથી જોવાનું તમારે કે હી કાર્પેન્ટર ઇઝ, ખોટું છે. હી ઇઝ અ કાર્પેન્ટર, બરાબર છે? તમે જુઓ ને તો પહેલાં તમે સબ્જેક્ટ લખી શકો, પછી ટુ બીનું ફોર્મ, મતલબ કે માનો કે એમ ઇઝ આર, બરાબર છે? એમ ઇઝ આર વોઝ વેર, એમ ઇઝ આર કે વોઝ વેર કે વિલ શેલ બી, વિલ શેલ અને પ્લસ બી, પ્લસ તમે આગળ એડજેક્ટિવ આવી શકે, આર્ટિકલ પણ આવી શકે. જો આ જગ્યાએ તમે કાં તો આર્ટિકલ લખી શકો છો, કાં તો શું આવશે, એડજેક્ટિવ, બરાબર છે? આપણે ઇંગ્લિશમાં જ લખીએ, આર્ટિકલ આવી શકે, સીધું એડજેક્ટિવ પણ આવી શકે, બરાબર છે? ક્વોલિટી પણ આવી શકે, એટલે એડજેક્ટિવ મીન્સ ઇઝ ક્વોલિટી થઈ, બરાબર છે? પછી કોઈ વ્યક્તિનો હોદ્દો પણ આવી શકે, ડેઝિગ્નેશન. એટલે આ રીતે આ સૌ સહેલું છે વિદ્યાર્થી મિત્રો, આમાં કોઈ વાક્ય રચના લખવાની જરૂર નથી. પણ છતાંય મેં તમને મારી સમજણ પ્રમાણે જો તમારું કામ સહેલું કરવા માટે અહીંયા લખી દીધું છે. જો સબ્જેક્ટ કોણ થયું? સબ્જેક્ટ એટલે કરતા, બરાબર છે? તે એટલે હી આવ્યું. હવે છે, તો હીની સાથે શું આવશે? આપણે આ ત્રણમાંથી એક મૂકીશું ને, તો હીની સાથે એમ ન આવે, હીની સાથે ઇઝ આવશે, હીની સાથે આર ન આવે, એટલે હીની સાથે ઇઝ. તો હી ઇઝ, આર્ટિકલની જરૂર હોય તો, બરાબર, એટલે આવશે આર્ટિકલ. હી ઇઝ અ કાર્પેન્ટર, હી ઇઝ કાર્પેન્ટર, હી ઇઝ એ કાર્પેન્ટર, બરાબર છે? તેઓ મારા પડોશી છે. તો ધે આર માય નેબર્સ. જો અહીંયા તમે આર્ટિકલ પણ આવી શકે, એડજેક્ટિવ પણ આવી શકે, પોઝિસિવ શબ્દ પણ આવી શકે. આવ્યો ને અહીંયા આગળ જુઓ, તમે શું લખીશું અહીંયા આપણે લખીએ પોઝિસિવ, જેમ કે માય, બરાબર ને? પોઝિશન, શું આવ્યું એ? પોઝિશન. ધે આર માય નેબર્સ. પછી અનિલભાઈ લુહાર છે. અનિલભાઈની સાથે શું આવશે? અનિલભાઈ ઇઝ બ્લેકસ્મિથ. અનિલભાઈ ઇઝ અ બ્લેકસ્મિથ. અનિલભાઈ લુહાર છે. રાધાબેન સુનિલભાઈના મોટા બહેન છે. રાધાબેન સુનિલભાઈના મોટા બહેન છે. અહીંયા પોઝિશન આવશે, બરાબર છે? પોઝિસિવ મતલબ પોઝિશન આવશે, પણ કેવી રીતે આવશે? એપોસ્ટ્રોફી એસમાં આપણે દર્શાવીશું. જો વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય હું તમને અહીંયા લખી દઉં છું. આપણે પોઝિસિવ જે છે પણ કેવી રીતે દર્શાવીશું? એપોસ્ટ્રોફી એસ, કે રાધાબેન, અહીંયા લખું છું. આઈ હોપ કે તમને અહીંયા નીચે બતાવી રહ્યું છે, તો હું અહીંયા લખું છું. રાધાબેન ઇઝ અનિલભાઈ આમ એલ્ડર સિસ્ટર, બરાબર ને? રાધાબેન ઇઝ અનિલભાઈ એલ્ડર સિસ્ટર. રાધાબેન ઇઝ અનિલભાઈ યંગર સિસ્ટર, બરાબર? તો પણ ચાલે, મતલબ કે નાના બહેન હોય તો, યાદ રાખજો, નાના બહેન હોય તો યંગર સિસ્ટર, મોટા બહેન હોય તો એલ્ડર સિસ્ટર. તેણી શાળામાં શિક્ષિકા છે. છે સબ્જેક્ટ, તેણી, શી, શી ઇઝ, શી સાથે શું આવશે? ઇઝ આવશે ને. શી ઇઝ અ ટીચર ઇન અ સ્કૂલ.
She is a teacher in a school. Akshay Kumar prakhyat kalakar chhe. Famous. Akshay Kumar is a famous actor. Akshay Kumar is a famous actor. Barabar? Te atyare meeting ma chhe. Atyare ne tame shun kesho vidyarthi mitro? Atyare. Atyare etle now. Ane te chhe. બરાબર ને, એટલે હી ઇઝ, આપણે આમ કરવાનું છે, તે છે, તેઓ છે, અનિલભાઈ છે, બરાબર, રાધાબેન છે, રાધાબેન ઇઝ, સુનિલભાઈ એલ્ડર સિસ્ટર, એવી જ રીતે અક્ષય કુમાર છે, તો અક્ષય કુમાર ઇઝ એ ફેમસ એક્ટર. તેઓ તે છે એટલે હી ઇઝ, બરાબર, મિટિંગમાં એમ થયું ને, એટલે હી ઇઝ ઇન ધ મિટિંગ નાઉ. He is in the meeting now. The પહેલું સફરજન મીઠું છે, બરાબર. પહેલું that apple is sweet. આ સફરજન મીઠું નથી. This apple is not sweet. પહેલું સફરજન મીઠું છે, પહેલું સફરજન છે એમ. That apple is sweet. આ સફરજન મીઠું નથી. This apple is not sweet. ઓકે, જોઈ લ્યો તમે. ફરી વખત કહું છું, હી ઇઝ અ કાર્પેન્ટર. ધે આર માય નેબર્સ. તેઓ એટલે ધેય, મેં તમને કોષ્ટક લખાવેલું છે, એ બધું તમારે પાકું હોવું જોઈએ. અનિલભાઈ લુહાર છે. અનિલભાઈ ઇઝ અ બ્લેક સ્મિથ. રાધાબેન ઇઝ સુનિલભાઈ એલ્ડર સિસ્ટર. તેણી શાળામાં શિક્ષિકા છે. શી ઇઝ અ ટીચર ઇન અ સ્કૂલ. અક્ષય કુમાર ઇઝ અ ફેમસ એક્ટર. હી ઇઝ ઇન ધ મીટિંગ નાઉ. નાઉ ધેટ એપલ ઇઝ સ્વીટ. ધીસ એપલ ઇઝ નોટ સ્વીટ. સી ફ્રેન્ડ્સ, જસ્ટ લિસન ટુ મી. આઈ એમ અ ટીચર. માય મધર ઇઝ અ હાઉસ વાઇફ. માય વાઇફ ઇઝ અ ક્લર્ક. માય ફાધર is a businessman. My brother is a policeman. My sister is a principal in a school. Anil is my best friend. We are classmates. India is a big country. Indian people are really intelligent. Indian people are really genius in almost all the subjects. Sunita is my younger sister. She is in 9th standard. She is a clever girl. Mr. Joshi is her English teacher. Mr. Joshi is very kind and honest man. He is really intelligent person in his subject. તો જો આ બધા જ હું સેન્ટેન્સ જે બોલું છું વિદ્યાર્થી મિત્રો, એ કેવા છે? ટુ બીના સેન્ટેન્સ છે. એમાં કોઈ પણ ક્રિયાપદ આવતું નથી. હવે આપણે આને પાસ્ટ ટેન્સમાં જોઈએ. પાસ્ટ ટેન્સ, ભૂતકાળ. જો આ આવ્યું, આ જે છે એ વર્તમાન. પછી આ આવશે બંને ભૂતકાળ. આ આવશે ભવિષ્યકાળ. બરાબર ને? જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, સબ્જેક્ટ પ્લસ વર્તમાન હોય તો એમિઝાર આવશે, સબ્જેક્ટ પ્લસ વોઝવેર ભૂતકાળ હોય તો વોઝવેર આવશે, અને સબ્જેક્ટ પ્લસ ભવિષ્યકાળ હોય તો વિલ શેલ પ્લસ બી. ઓકે, તો હવે આપણે આને જોઈશું. તે સુથાર હતો. તે સુથાર હતો છે નહીં, હતો. હી વોઝ, હીની સાથે શું આવશે વિદ્યાર્થી મિત્રો? વોઝ. હી વોઝ અ કાર્પેન્ટર. હી વોઝ એ કાર્પેન્ટર. તેઓ મારા પડોશી હતા. ક્યાંક આપણે બીજે રહેવા જતા રહ્યા હોય, અને પછી અથવા તો આપણો પડોશી ક્યાંક બીજે રહેવા જતો રહ્યો હોય, પછી સમય થોડા સમય પછી, આફ્ટર સમ ટાઈમ્સ હી મીટ્સ, બરાબર, તો આપણે શું કહીએ કે તે મારો પાડોશી હતો. હતો આવી ગયું. તો અહીંયા તેઓ છે એટલે ધેય વર. ધેય વર માય નેબર્સ. ધેય
वर माय नेबर्स अनिल भाई लुहार छे, अनिल भाई इज ए ब्लेक स्मिथ, अनिल भाई लुहार हता, अनिल भाई वॉज ए ब्लेक स्मिथ, बराबर। राधा बेन सुनील भाई ना मोटा बेन हता। आम तो आ संबंध वस्तु एवी छे विद्यार्थी मित्रों के ए कोई दिवस भूतकाल में न हो सके मारी दृष्टिए, पण अत्यारे आपणे अहीं लखेलू छे એટલે આપણે એને એની રીતે આપણે જ જોઈએ છીએ। બાકી આપણે કોઈ દિવસ એવું ના કહીએ આપણા કોઈ મોટા બહેન હોય કે મોટો ભાઈ હોય કે ભાઈ આ મારો મોટો ભાઈ હતો, હતો નહીં, બરાબર છે। ઇવન તે વ્યક્તિ ગુજરી ગયો હોય, બરાબર છે, ઇવન તે વ્યક્તિ ગુજરી ગયો હોય એનો ફોટો જોઈને આપણે એમ ન કહી શકીએ કે આ મારો મોટો ભાઈ હતો, આ મારો મોટો ભાઈ છે। એટલે સંબંધમાં એમ કોઈ દિવસ ન કહી શકાય, યાદ રાખજો। પણ અત્યારે ખાલી આપણે લખ્યું છે એટલે એ દ્રષ્ટિએ હું કહું છું, બરાબર, કે રાધાબેન વોઝ અનિલભાઈઝ એલ્ડર સિસ્ટર। રાધાબેન થર્ડ પર્સન એટલે એની સાથે શું આવશે, વોઝ। પછી તેણી શાળામાં શિક્ષિકા હતી, તેણી શાળામાં શિક્ષિકા હતી, બરાબર છે, તે નિવૃત્ત થઈ ગઈ હોય, બરાબર છે, ઇફ શી હેઝ રિટાયર્ડ ફ્રોમ હર જોબ, સો ધેટ ટાઈમ વી કેન સે દેટ શી વોઝ અ ટીચર ઇન અ સ્કૂલ, શી વોઝ અ ટીચર ઇન અ સ્કૂલ, તો શી સાથે શું આવશે, વોઝ। અક્ષય કુમાર પ્રખ્યાત કલાકાર છે, હતો, અક્ષય કુમાર વોઝ અ ફેમસ એક્ટર, દેવાનંદ વોઝ અ ફેમસ એક્ટર ઓફ બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રી, સુનિલ દત્ત વોઝ અ ફેમસ એક્ટર of Bollywood film industry, right? Sunil Dutt is no more, right? He is no more. So we can say, apne yu kahi sakye, ke he was a famous star, famous film star, famous actor of Bollywood. Te atyare meeting ma che, eni badle te meeting ma hato, atyare kaadi naakho ne maathi, kem kya atyare shabd tame kaal bhani gaya chho, બરાબર, એના જે નિશાનીના શબ્દો છે એ તમે જુઓ અત્યારે કે અત્યારે ન ચાલે આમાં, રાઈટ, એટલે શું આવશે આમાં, તે મીટિંગમાં હતો, હી વોઝ ઇન ધ મીટિંગ। હા, અત્યારેનું પાછું વિરોધી શું થાય વિદ્યાર્થી મિત્રો, ત્યારે, તે સમયે, એમ કહી શકાય કે હી વોઝ ઇન ધ મીટિંગ ધેન, હી વોઝ ઇન ધ મીટિંગ એટ ધેટ ટાઈમ, બરાબર। પહેલું સફરજન મીઠું હતું, આ સફરજન મીઠું ન હતું, બરાબર। That apple was sweet, this apple was not sweet, okay? So, જોઈ લો તમે, આપણે ભૂતકાળ જોયું વિદ્યાર્થી મિત્રો, નાવ વી આર ગોઈંગ ટુ સી ફ્યુચર ટેન્સ, દેટ મીન્સ ભવિષ્યકાળ, બરાબર છે, તે સુથાર છે, તે સુથાર હશે। ભવિષ્યમાં આપણે એમ આગાહી તો ન કરી શકીએ કોઈના પ્રોફેશનની, પણ એવું કહી શકીએ, તમે પણ અત્યારે આમ જુઓ તો તમારે વિશે એવી આગાહી કરી શકો, યુ કેન પ્રેડિક્ટ અબાઉટ યોર સેલ્ફ કે ભાઈ ભવિષ્યમાં હું ડૉક્ટર હઈશ, ભવિષ્યમાં હું એન્જિનિયર હઈશ, 2025માં હું અમેરિકા હઈશ, બરાબર, એવું જસ્ટ યુ કેન ઇમેજિન, તો વિલ બી અથવા શેલ બી, તો હી વિલ બી અ કારપેન્ટર, હી વિલ બી અ કારપેન્ટર, તેઓ મારો પડોશી હશે। આ એક જસ્ટ એક ધારણા છે, બરાબર છે, ક્યારેક એવું પણ નક્કી થઈ જાય કે ભાઈ કોઈક 3 દિવસ પછી આવવાનું હોય રહેવા માટે, તો તમે કહી શકો ને કે હવે તો આવતા અઠવાડિયાથી તો એ લોકો મારા પડોશી હશે। આપણે જો આ ભવિષ્યકાળ જે છે ને એ જસ્ટ ખાલી ધારણા કરવાની છે વિદ્યાર્થી મિત્રો, કોઈ શ્યોરિટી એમાં ન હોઈ શકે, યાદ રાખજો। એટલે ધે વિલ બી માય નેબર્સ, રાઈટ, અનિલભાઈ લુહાર છે, અનિલભાઈ લુહાર હશે, આમાં શું આવશે, હશે એમ આવશે, ઓલા ભૂતકાળમાં હતા, હતી, હતું આવ્યું ને, બરાબર, તો એમ આમાં ભવિષ્યકાળમાં હશે એમ આવશે, તો અનિલભાઈ વિલ બી, અનિલભાઈ વિલ બી અ બ્લેક સ્મિથ, રાઈટ। રાધાબેન સુનિલભાઈના મોટા બહેન હશે, હવે એવું તો ન કહી શકાય આપણે,
એવું તો ન જ કહી શકાય ને વિદ્યાર્થી મિત્રો, પણ છતાંય આપણે એક આની પ્રમાણે આપણે ખાલી હું તમને શીખવાડું છું કે અહીંયા વિલ બી આવશે. તમારે એવું કોઈ સેન્ટેન્સ બોલવું હોય કે ભાઈ આજે રાત્રે 8 વાગે હું ઘરે હઈશ, આજે રાત્રે 8 વાગે હું ઘરે હઈશ, તો તમે કહી શકો ને કે આઈ વિલ બી એટ હોમ એટ 8 o'clock ટુનાઇટ, આઈ વિલ બી એટ હોમ એટ 8 p.m. ટુનાઇટ. એમ તમે કહી શકો. તમે કોઈને પણ કહી શકો કે તમે એક કામ કરો, આપણે વાતચીત કરતા હોય તો કહીએ ને કે તમે એક કામ કરો, રવિવારે 10 વાગે આવજો ને મારા ઘરે, હું 10 વાગે ઘરે હઈશ. હઈશ તો ન્યા આગળ તમે બોલી શકો આઈ વિલ બી. એ બધા જે છે ને વાક્યો, એ બધા પરફેક્ટ બંધ બેસે છે. જુઓ તમે, આ તો એક જાતની ધારણા છે. આવું આપણે કોઈ દિવસ કોઈને ન કહી શકીએ કે ભાઈ રાધાબેન સુનિલભાઈના મોટાબેન હશે, એવું ન કહી શકીએ, બરાબર છે? અને એવું કેવું પણ ન જોઈએ, પણ છતાંય આપણે આ વાક્ય પ્રમાણે એમ કહી શકાય કે રાધાબેન વિલ બી સુનિલભાઈ એલ્ડર સિસ્ટર. તેની શાળામાં શિક્ષિકા હશે. હશે ઘણીવાર આ વાક્યો જે છે એ ધારણા માટે પણ વપરાય, બરાબર? ધારણા એક કરીએ કે ભાઈ અત્યારે ક્યાં છે, તો કે એ જુઓ ને બગીચામાં હશે, તો એ ધારણા કરીએ આપણે, બરાબર છે? તો આ જે છે એ આપણે એમ કહેવા માંગીએ છીએ કે ભવિષ્યમાં એ શિક્ષિકા હશે, બરાબર? તો શી વિલ બી અ ટીચર ઇન અ સ્કૂલ. અક્ષય કુમાર પ્રખ્યાત કલાકાર હશે, તો અક્ષય કુમાર વિલ બી અ ફેમસ એક્ટર. તે અત્યારે મિટિંગમાં છે, તો તે મિટિંગમાં હશે. આપણે એમ ત્યાં સમય રાખીએ, ચાલો કે સાંજે 7 વાગે તે મિટિંગમાં હશે, સાંજે 7 વાગે તે મિટિંગમાં હશે. તો હી વિલ બી ઇન ધ મિટિંગ એટ 7 p.m. અથવા એટ 7 o'clock ઇન ધ ઇવનિંગ. પહેલું સફરજન મીઠું હશે, આ સફરજન મીઠું નહીં હોય, એવું કાંઈ આપણે નહીં બોલીએ, બરાબર છે? પણ છતાંય આપણે સમજી લઈએ કે ધેટ એપલ વિલ બી સ્વીટ, ધીસ એપલ વિલ નોટ, અહીંયા નોટ આવશે વિદ્યાર્થી મિત્રો, વિલ નોટ બી સ્વીટ. હવે હું તમને બીજા વાક્યો લખાવું છું આગળ. આની ઉપરથી તમારે વિદ્યાર્થી મિત્રો પ્રેક્ટિસ કરવાની છે, ઘરમાં તમારે વાક્યો બોલવાના છે, બરાબર? તમારા ફેમિલી મેમ્બર્સ હોય એની સાથે, તમારા ફ્રેન્ડ્સ સાથે, તમારા જે રિલેટિવ્સ હોય એની સાથે, રાઈટ? અને ઇફ યુ હેવ ગોટ એનીબડી ઇન યોર ફેમિલી હુ કેન સ્પીક ઇંગ્લિશ, યુ કેન ટોક ટુ હિમ ઓર હર ઇન ઇંગ્લિશ લેંગ્વેજ, બિકોઝ યુ નો દેર આર મેની વેઝ ટુ ઇમ્પ્રુવ, ટુ યુ નો ટુ ઇન્ક્રીઝ યોર ફ્લુઅન્સી ઇન ઇંગ્લિશ લેંગ્વેજ. ઇટ ઇઝ નોટ ધ ઓનલી વે. યુ કેન રીડ, યુ કેન રાઇટ, યુ કેન ટોક ટુ અધર્સ, યુ કેન લિસન ટુ ધ ન્યૂઝ, યુ કેન લિસન ટુ ધ સોંગ, યુ કેન લિસન ટુ યુ નો સ્પીચીસ, ઇંગ્લિશ સ્પીચીસ. There are many ways to learn English. There are many ways to improve your English. So, I am just helping you out in understanding, in, you know, in learning English through mother tongue. Because that is an, you know, that is easier way to learn English. As I hope you remember, in the first lecture, I had told you, if you want to learn English, your mother tongue should be good enough. It should be good enough. જો તમારી માતૃભાષા સરસ હશે, એવું નથી કે માતૃભાષામાં યુ મસ્ટ બી એબલ ટુ ગેટ 100 out of 100. દેટ ઇઝ નોટ સો. આઈ ડોન્ટ મીન ટુ સે ધીસ, બરાબર? પણ એટલીસ્ટ તમે જે કાંઈ બોલવા માંગો છો, તમે જે કાંઈ કહેવા માંગો છો, એ તમને ખ્યાલ હોવો જોઈએ કે આ કેવા પ્રકારનું સેન્ટેન્સ છે. તો એના ઉપરથી આપણે અંગ્રેજી બનાવવાનું, અંગ્રેજી શીખવાનું સરળ રહેશે. લર્નિંગ સ્ટેજની વાત કરું છું વિદ્યાર્થી મિત્રો, આ હું લર્નિંગ સ્ટેજની વાત કરું છું. પછી ધ મોર યુ પ્રેક્ટિસ ધ બેટર યુ ગેટ, બરાબર? જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરો, પછી એટલા જ તમે વધારે ને વધારે, ધ મોર યુ બીકમ ફ્લુઅન્ટ, બરાબર? તમે વધારે ને વધારે ફ્લુઅન્ટ બનો, તમે વધારે ને વધારે એમાં સારા બનો,
પ્રેક્ટિસ કરવાની વાત છે. હજી હું તમને એક એક સેન્ટેન્સ લખાવી રહ્યો છું, પછી હું તમને પેરેગ્રાફ લખાવીશ, બરાબર છે? ઓકે, તો હવે આપણે 8 સેન્ટેન્સ જોયા હતા વિદ્યાર્થી મિત્રો, તો હવે 9 અને 10. પણ હવે હું તમને જે લખાવવા જઈ રહ્યો છું એ હું કોઈ પણ કાળમાં લખીશ, કોઈ પણ કાળમાં અને પ્રશ્નાર્થમાં પણ હું લખીશ. 9. શું તમે અત્યારે બગીચામાં છો? નેક્સ્ટ, ગઈકાલે અમે સુરતમાં હતા. ગઈકાલે અમે સુરતમાં હતા. નરેન્દ્ર મોદી ભારતના, અથવા આપણા, એટલે તમને એક શબ્દ મળે, બરાબર, અવર, રાઈટ? નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન છે. નેક્સ્ટ, મારા કાકા દયાળુ છે, પણ મારા કાકી દયાળુ નથી. આવતા રવિવારે અમે લગ્નમાં હઈશું. નેક્સ્ટ, શું આ તમારો મોબાઈલ છે? અને 15, શ્રીમાન શર્મા ગઈકાલે બીમાર હતા. શ્રીમાન શર્મા ગઈકાલે બીમાર હતા, બરાબર છે? વોટ એવર આઈ એમ રાઇટિંગ ઓન ધીસ બ્લેકબોર્ડ ને, ઇટ શુડ બી સ્ટ્રેટ, રાઇટ? એન્ડ વેન એવર આઈ રાઇટ, આઈ ડોન્ટ રાઇટ ઇન અ સ્ટ્રેટ વે, આઈ જસ્ટ ઇરેઝ ઇટ. યુ કેન સી આઈ ઇરેઝ ઇટ એન્ડ અગેન આઈ રાઇટ ઇટ ઇન સ્ટ્રેટ લાઇન. સો ઇમ્પ્રુવમેન્ટ શુડ બી ધેર. શું તમે અત્યારે બગીચામાં છો? બગીચો એટલે ગાર્ડન. વિદ્યાર્થી મિત્રો, સાવ સહેલો સ્પેલિંગ છે એટલે હું લખતો નથી. બગીચો, ગાર્ડન. ગઈકાલે અમે સુરતમાં હતા. સુરત એટલે સુરત. ઇન સુરત, ઇન ગાર્ડન, બરાબર. મારા કાકા દયાળુ છે. યસ, દયાળુ, માયાળુ, કાઇન્ડ. એની માટે આપણે લખશું કાઇન્ડ એટલે દયાળુ, જનરસ. જનરસ, જનરોસિટી, ઉદાર, કાઇન્ડ, દયાળુ, ઉદાર. હા, કાઇન્ડ એટલે માયાળુ પણ થાય, જેનામાં લોકો પ્રત્યે એક સ્નેહ હોય, અફેક્શન હોય, બરાબર. એવા લોકોને તમે અફેક્શનેટ અથવા કાઇન્ડ પણ કહી શકો છો. આવતા રવિવારે અમે લગ્નમાં હઈશું. લગ્નમાં, ઇન મેરેજ. શું આ તમારો મોબાઈલ છે? તમારો મોબાઈલ, યોર મોબાઈલ. શ્રીમાન શર્મા, સોરી, હું અહીંયા લખવાનું ભૂલી ગયો. શ્રીમાન શર્મા,
गई काले बीमार हता हता बराबर ही तमारे ओळखवानुं छे हता अने छे एमां शुं फेर छे इल बीमार ओके फटाफट लखी नाखो विद्यार्थी मित्रों आमां तमारे फर्स्ट काळ ओळखवानो छे बराबर छे मतलब के वर्तमान काळ छे भूतकाळ छे के भविष्य काळ छे अने आ पण एक बाजुए लखी लेजो विद्यार्थी मित्रों आ पण एक बाजुए लखी लेवा विनंती छे तमने जो आवडतो ए सीधू तो आई हेव नो प्रॉब्लम बराबर छे तो मने वांधो नथी पण खाली समजण माटे पण तमे आ लखी शको छो And don't forget to take its screenshot. Don't forget. I think this is our fourth lecture going on, if I am not making mistake, right? So I am just, I mention over here. And please draw my attention, in case I make any mistake. ઓકે કે ભાઈ સર આ ફોર્થ નથી આ તો થર્ડ છે આ તો ફિફ્થ છે યુ જસ્ટ યુ નો ડ્રો માય એટેન્શન તો આપણે હવે શરૂ કરીશું આનું ભાષાંતર વિદ્યાર્થી મિત્રો અને યસ મને લાસ્ટ વીક એટલીસ્ટ ફોર ફાઇવ સ્ટુડન્ટ્સ કોલ્ડ મી લાસ્ટ વીક હા મને ચાર કે પાંચ વિદ્યાર્થીઓએ ફોન કરેલો કે શું સર અમારે આની ફેરબુક બનાવવાની છે લેટ મી ક્લેરિફાય ઇટ ફર્સ્ટ યુ લિસન ટુ મી આઈ એમ ગોઈંગ ટુ ક્લેરિફાય અબાઉટ ધ ફેરબુક સી ધીસ ઇઝ આર સ્પોકન ઇંગ્લિશ લેક્ચર એન્ડ યુ ઓલ આર સપોઝ ટુ મેક ઇટ્સ ફેરબુક ટુ પ્રિપેર ઇટ્સ ફેરબુક અગેન આઈ રિપીટ તમારે બધાએ ફેરબુક બનાવવાની છે બરાબર છે આપણે જેટલું પણ ભણીશું જેટલું પણ લખીશું શીખીશું એ બધું તમારે એક ફેરબુકમાં લખેલું હશે તો તમને આગામી સમયમાં એ કામ લાગશે વિદ્યાર્થી મિત્રો એટલે તમારે ફેરબુક બનાવવાની છે ઓકે ઓકે શું તમે અત્યારે બગીચામાં છો સબ્જેક્ટ એમ ઇઝ આર પણ જ્યારે ઇન્ટ્રોગેટિવ હોય તો હેલ્પિંગ વર્બ જે છે ટુ બીના રૂપે બધું આગળ આવી જશે તો તમે યુ એટલે એની સાથે આર આવશે તો આર યુ શું થશે વિદ્યાર્થી મિત્રો આર યુ ઇન ધ ગાર્ડન અત્યારે આર યુ ઇન ધ ગાર્ડન નાવ આઈ રિપીટ આર યુ ઇન ધ ગાર્ડન નાવ ગઈકાલે અમે સુરતમાં હતા We were in Surat yesterday. We were in Surat yesterday. હવે આ yesterday એવો છે સમય સૂચક શબ્દ કે એને તમે આગળ પણ લખી શકો છો બોલી શકો છો Yesterday we were in Surat. Okay? We were in Surat yesterday.
નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન છે. નરેન્દ્ર મોદી ઇઝ અવર પ્રાઇમ મિનિસ્ટર. નરેન્દ્ર મોદી ઇઝ અવર પ્રાઇમ મિનિસ્ટર. મારા કાકા દયાળુ છે, પણ મારા કાકી દયાળુ નથી. માય અંકલ ઇઝ જનરસ, અથવા માય અંકલ ઇઝ અ કાઇન્ડ મેન, અથવા માય અંકલ ઇઝ કાઇન્ડ. માય અંકલ ઇઝ કાઇન્ડ, બટ માય આન્ટી અથવા માય આન્ટ ઇઝ નોટ કાઇન્ડ. બરાબર, માય આન્ટી ઇઝ નોટ કાઇન્ડ. આવતા રવિવારે અમે લગ્નમાં આવીશું. નેક્સ્ટ સન્ડે વી વિલ બી ઇન મેરેજ, અથવા વી વિલ બી ઇન મેરેજ નેક્સ્ટ સન્ડે. આ તમે ધારણા કરી શકો વિદ્યાર્થી મિત્રો, બિકોઝ યુ હેવ ગોટ ઇન્વિટેશન. યુ નો દેટ ધ મેરેજ ઇઝ ગોઈંગ ટુ ટેક પ્લેસ ઓન સો એન્ડ સો ડેટ. સો અબાઉટ દેટ યુ કેન પ્રેડિક્ટ કે ઓન ધીસ ડેટ ઓર ઓન ધીસ ડે વી વિલ બી ઇન મેરેજ. બરાબર, તમને આમંત્રણ મળી ગયું હોય કે ભાઈ 25 તારીખે લગ્ન છે, એ પાક્કા છે મારા કાકાના છોકરાના, એટલે 25 તારીખે હું લગ્નમાં આવીશ, એમ તમે કહી શકો. બરાબર ને, શું આ તમારો મોબાઈલ છે? ઇઝ ધીસ યોર મોબાઈલ? ઇઝ ધીસ યોર મોબાઈલ? શું આ તમારો મોબાઈલ છે? શ્રીમાન શર્મા ગઈકાલે બીમાર હતા. મિસ્ટર શર્મા વોઝ ઇલ યેસ્ટરડે, અથવા યેસ્ટરડે મિસ્ટર શર્મા વોઝ ઇલ. ઓકે, યેસ્ટરડે મિસ્ટર ઇઝ વેલ, સો હી ઇઝ ઇન ધ સ્કૂલ. યેસ્ટરડે હી વોઝ નોટ ઇન ધ સ્કૂલ, હી વોઝ એટ હોમ બિકોઝ હી વોઝ ઇલ. હી વોઝ ઓન મેડિકેશન. મેડિકેશન એટલે દવા, તે દવા પર હતા. બટ ટુડે હી ઇઝ વેલ, સો હી ઇઝ એટ વર્ક. એટલે આજે બરાબર છે અને મજા છે આજે, એટલે એ કામ પર છે. બરાબર, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ટુ બીના સેન્ટેન્સ જે છે એ મેં તમને લખાવ્યા ઉદાહરણ. આમ જુઓ ને તો આ બધા તમે એક્ઝામ્પલ જ ગણી શકો, પ્રેક્ટિસ પણ કહી શકો, એક્ઝામ્પલ કહી શકો, વોટ એવર યુ સે. બરાબર, પણ આની ઉપરથી તમારે બીજા સેન્ટેન્સ બનાવવાની કોશિશ કરવાની છે. તમે જ્યારે વેન એવર યુ ગેટ ફ્રી, બરાબર, વેન એવર યુ હેવ ટાઈમ, કે ભાઈ આજે મારા ઓનલાઈન લેક્ચર પૂરા થઈ ગયા, મારું હોમવર્ક પૂરું થઈ ગયું, હવે બીજું કાંઈ કામ છે નહીં, તો લાવ હું સ્પોકન ઇંગ્લિશ જે છે સરે પ્રેક્ટિસ કરાવેલી આપણને, તો એ પ્રકારના હું સેન્ટેન્સ ઇંગ્લિશમાં બનાવવાની કોશિશ કરું. તમે ડાયરેક્ટ એનું ઇંગ્લિશ કરીને પણ ગુજરાતી કરી શકો છો, અને ગુજરાતી લખીને પણ એનું ઇંગ્લિશ ભાષાંતર કરી શકો છો. અને જ્યાં આગળ તમે અટકો, જ્યાં આગળ તમે ન બનાવી શકો સેન્ટેન્સ, યુ કેન કોલ મી એની ટાઈમ, ફીલ ફ્રી અબાઉટ દેટ. બરાબર, ડોન્ટ હેવ એની કાઇન્ડ ઓફ હેઝિટેશન. આઈ એમ ધેર ટુ હેલ્પ યુ આઉટ. બટ ધ થિંગ ઇઝ દેટ, શું છે શરત? એ છે કે તમારામાં એક પેશન હોવી જોઈએ, તમારામાં એક ધગશ હોવી જોઈએ કે યસ, આઈ વોન્ટ ટુ લર્ન ઇંગ્લિશ, આઈ કેન લર્ન ઇંગ્લિશ, એન્ડ આઈ વિલ લર્ન ઇંગ્લિશ. બરાબર છે, મારે અંગ્રેજી શીખવું છે, હું અંગ્રેજી શીખી શકું છું અને હું અંગ્રેજી શીખીશ. બરાબર છે, એક જાતની પેશન. ધેર શુડ બી ધીસ કાઇન્ડ ઓફ બર્નિંગ ડિઝાયર, યુ નો, ઇન યુ, એન્ડ ધીસ વિલ, યુ નો, હેલ્પ યુ આઉટ થ્રુઆઉટ યોર લાઈફ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે આટલું રાખીએ છીએ આ લેક્ચરમાં, અને ઇન નેક્સ્ટ લેક્ચર વી વિલ લર્ન ન્યૂ ટોપિક. હા, નેક્સ્ટ લેક્ચર આઈ એમ ગોઈંગ ટુ ટીચ યુ અ ન્યૂ ટોપિક. બટ બિફોર દેટ, આજે મેં ટુ બીના સેન્ટેન્સ લખાવ્યા એ તમારે જોઈ જવાના છે, સમજીને વાંચી જવાના છે, અને આને પણ તમારે અલગ અલગ કાળમાં ફેરવવાની કોશિશ કરવાની છે. કોશિશ નથી કરવાની, પણ ફેરવવાના જ છે. બરાબર, અને એ તમારું જે હોમવર્ક છે એ લખવાનું નથી દેતો હું, પણ ખાલી જોઈ જવાનું કે શું તમે ત્યારે બગીચામાં હતા. વેર યુ, તો ત્યાં આગળ શું આવશે? વેર યુ ઇન ગાર્ડન ધેન, અથવા વેર યુ ઇન ગાર્ડન એટ ધેટ ટાઈમ, અથવા કાંઈ નહીં, એટલું ખાલી વિચારો કે વેર યુ ઇન ગાર્ડન, બસ પૂરું. ગઈકાલે અમે સુરતમાં હતા, આજે અમે ભાવનગરમાં છીએ. ટુડે વી આર ઇન ભાવનગર, આવતીકાલે અમે ભાવનગરમાં હઈશું, ટુમોરો વી વિલ બી ઇન ભાવનગર. બરાબર, તો આ રીતે તમારે ઇન ધીસ મેનર યુ આર ટુ ટ્રાન્સલેટ, બરાબર, ઓલ ધીસ સેન્ટેન્સીસ ઇન ડિફરન્ટ ટેન્સીસ.
अलग अलग जुदा जुदा टेंस में फेरवाना छे. सो अगेन आई होप यू एन्जॉय दिस लेक्चर एंड नाउ वी विल मीट इन नेक्स्ट लेक्चर. वी विल लर्न अ न्यू टॉपिक. टिल देन इट्स टाइम टू से यू गुड बाय. विशिंग यू अ वेरी स्वीट ड्रीम टुनाइट एंड हैव अ वंडरफुल टुमारो. थैंक यू.